तो केम छो दोस्तों, स्वागत है तमारू मारी चैनल न्यू गुजराती टेक में। आज दोस्तों आपणे थोड़ीक नेम आर्ट विषे थोड़ी बात करवाना छीए, जे तमे पोस्टर में जोयुं छे कि जेना द्वारा तमे तमारा चैनलनो लोगो पण बनावी शको छो अने तेने तमारा कोईपण स्टेटस में पण तेनो यूज करी शको छो। तो दोस्तों एक एप्लिकेशन छे जेनुं नाम छे नेम शेडो आर्ट, जेनी लिंक तमने दोस्तों विडियोनी डिस्क्रिप्शन में मळी जशे। परंतु तमे आ विडियो नहीं जुओ तो तमने समजण नहीं पड़े कि तमारे केवी रीते नेम आर्ट बनाववानुं अने केवी रीते तेने डाउनलॉड करवानुं, ते पण वॉटरमार्क वगर। ठीक छे, तो स्टार्ट करिए आपणो विडियो। ते पहेला जो तमे मारी चैनल पर नवा आव्या होय ने हजी सुधी मारी चैनल ने सब्सक्राइब ना करी होय तो तेने सब्सक्राइब करी लो, तेनी बाजुना बेल आइकन ने प्रेस करी लो, जेथी करीने मारो नवो कोई विडियो अपलोड थाय तो तेनी नोटिफिकेशन सौथी पहेला तमने मळी जशे। एप्लिकेशन ने डाउनलॉड कर्या बाद दोस्तों तमे जेवी ओपन करशो એટલે दोस्तों तमे जो तमने कोई परमिशन मांगे तो तेने एलाउ करी देजो। त्यारबाद स्टार्टનું ऑप्शन आवे तेना पर क्लिक करी देजो। ત્યાં ક્લિક કરશો એટલે दोस्तों અત્યારના હાલમાં જે ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે જે નેમ આર્ટ છે તે તમને સૌથી પહેલાં ઉપર બતાવવામાં આવશે, તમે दोस्तों જોઈ શકશો અહીં। ત્યારબાદ दोस्तों તેની નીચે તમને ઘણા બધા મળી જશે, જેમ કે ફાધર ડે છે, મધર ડે છે, મહાદેવ વિશે છે, વુમન્સ ડે વિશે છે, ક્વાઇટ્સ છે, ગોડ એટલે કે ભગવાન ઉપર છે, વેન્ડિંગ સેશન છે। આમાંથી તમને જે યોગ્ય લાગે તેના પર તમે તમારા નેમ આર્ટ બનાવી શકો છો। જે રીતે दोस्तों તમે જો મેં જે અત્યારે તમને પોસ્ટરમાં બતાવ્યું હતું તે હતું આ હિપસ્ટરની અંદર તમને જ્યાં લાઈન દેખાઈ રહ્યો છે વાઘ ટાઈગર, તેની અંદર મેં બનાવ્યો હતો दोस्तों। તો સિમ્પલી હું તેના પર दोस्तों ક્લિક કરી રહ્યો છું, તમે જોઈ શકશો। ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે કોઈ પણ એડ આવે તો તેને તમારે दोस्तों સ્કીપ કરી લેવાની છે। ઠીક છે दोस्तों, कारण કે આ ફ્રી એપ છે એટલે તમને આવી એડવર્ટાઇઝ આવશે વચ્ચે તો તેને આપણે આ રીતે કેન્સલ કરી લેવાની છે। ત્યારબાદ दोस्तों તમે જોઈ શકશો ઇન્ટરફેસ આવો આપણી સામે આવી ગયું છે। ત્યારબાદ આ જે લખેલું છે નેમ, ત્યાં दोस्तों આપણે તમારે તમારું નામ લખવાનું હોય તેના માટે શું કરવાનું છે, તમને જે પેન્સિલ દેખાય છે ત્યાં ક્લિક કરી લેજો। ત્યારબાદ दोस्तों આપણે આને ડિલીટ કરી લેવાનું છે સૌથી પહેલાં, અને ત્યારબાદ આપણે જે લખવું હોય તે લખી લેવાનું છે। જેમ કે दोस्तों હું લખી લઉં છું અહીંયા વી, ત્યારબાદ આપણે નીચે આવી જવાનું આ રીતે, ત્યારબાદ ફરીથી લખું છું આઈ, ત્યારબાદ નીચે આવીને એન, નીચે આવીને ઓ, નીચે આવીને ડી, મેં લખ્યું છે વિનોદ। ત્યારબાદ दोस्तों તેને કરી લો અહીંયાથી ઓકે। તો તમે दोस्तों જુઓ વિનોદ લખેલું અહીંયા આવી ગયું છે। ત્યારબાદ હવે તમારે તેની અંદર જે કંઈ ચેન્જીસ કરવું હોય તેના માટે दोस्तों તમે જુઓ સૌથી પહેલાં તમને અહીંયા ફોન્ટ આપેલા છે તેના પર ક્લિક કરશો તો તમને ઘણા બધા સ્ટાઇલિશ અને સારા સારા ફોન્ટ અહીંયાથી આપવામાં આવશે, તમે दोस्तों જોઈ શકશો। જે ફોન્ટ ઉપર ક્લિક કરશો તે ફોન્ટ ઓટોમેટિકલી અહીંયા આવી જશે। જો કોઈ નવા ફોન્ટ તમારે લેવો તો તેને दोस्तों આપણે ડાઉનલોડ કરી લેવાનો, જેવો તે ડાઉનલોડ થઈ જાય ત્યારબાદ તમે તેનો યુઝ કરી શકો છો, તમે दोस्तों જોઈ શકશો આ રીતે। ત્યારબાદ दोस्तों આ ફોન્ટનું કામ થઈ ગયું અહીંયા। ત્યારબાદ બહાર આવી જઈશું। ત્યારબાદ તમે दोस्तों જુઓ તેની અંદર તમારે જે કંઈ કલર નાખવો હોય તો તેના માટે કલર ઉપર ક્લિક કરો। કલર ઉપર ક્લિક કર્યા બાદ दोस्तों તમે જો અહીંથી તમને વિવિધ કલર મળી જશે। આ છે સિમ્પલ કલર, ત્યારબાદ મલ્ટિપલ કલર જોઈતા હોય તો પણ તમે અહીંથી લઈ શકો છો दोस्तों, તમે જોઈ શકો છો। ત્યારબાદ दोस्तों તેની બહાર આવો ત્યારબાદ તમને જે ગ્રેડિયન્ટ દેખાય છે ત્યાં તમે ક્લિક કરશો, તમે ગ્રેડિયન્ટનો પણ તમે આમાંથી યુઝ કરી શકો છો। ત્યારબાદ दोस्तों તમને પેટર્ન, આ ખૂબ જ સારી સારી પેટર્ન આની અંદર दोस्तों આપેલી છે જે તમે તમારા ફોન્ટની અંદર તેને યુઝ કરી શકો છો। માની લો કે હું આ પેટર્ન ઉપર અહીંયા ક્લિક કરી રહ્યો છું તો તમે दोस्तों જો કલર ત્યાં ફોન્ટનો આપણો બદલાઈ જાય છે આ રીતે, તમે दोस्तों જોઈ શકશો। ખૂબ જ આરામથી અને આસાનીથી તમે તમારો કોઈ પણ નેમ આર્ટ શેડો આની અંદર બનાવી શકો છો। આ કામ થઈ ગયું। ત્યારબાદ दोस्तों તમે તેને શેડો પણ આપી શકો છો। ત્યારબાદ दोस्तों તમે જો તેને 3Dમાં કન્વર્ટ કરવું હોય તો પણ તમે ત્યાંથી કરી શકો છો। ત્યારબાદ दोस्तों આ કામ થઈ ગયું આપણા ટેક્સ્ટનું, તેનો કલર હું दोस्तों આપણને દેખાય તે રીતે કરી લઉં। ઠીક છે, ત્યારબાદ હવે તમને બતાવું दोस्तों આને થોડું નીચે લઈ લઈશું આ રીતે, અને ત્યારબાદ दोस्तों જો આપણું જે આ ટાઈગર છે તેના પર હું ક્લિક કરી રહ્યો છું। ત્યારબાદ दोस्तों તમે નીચે જુઓ તમને ઘણા બધા આર્ટ આપેલા છે, આમાંથી તમે કોઈ પણ આર્ટને અહીંયા લઈ શકો છો, તમે જોઈ શકશો। જેમ કે दोस्तों આ હિપસ્ટર ઉપર મેં ક્લિક કર્યું તો दोस्तों તમે જો અલગ અલગ હિપસ્ટર પણ અહીંયા આપેલા છે જે તમે લઈ શકો છો ત્યાં। જેમ કે दोस्तों મેં આ જે ગન લીધી હતી તમે दोस्तों જોઈ શકશો, આ ગનવાળો ફોટો તમને મેં બતાવ્યો હતો તે, તો दोस्तों તેને ગનને दोस्तों આ રીતે એમ કરી દઉં છું આ રીતે। ઠીક છે, ત્યારબાદ તેને આ થોડું સાઈડમાં લઈ લઉં અને ત્યારબાદ જે ટાઈગર છે તેને અહીંયાથી કરી લઉં છું ડિલીટ। ત્યારબાદ આપણે જેમ વિનોદ લખેલું છે તેને दोस्तों આ રીતે લઈ લો થોડું ઉપર વ્યવસ્થિત રીતે। ત્યારબાદ दोस्तों તમે જો મારી ગન જે હતી તેને આ રીતે વ્યવસ્થિત રીતે આ રીતે લઈ લઉં છું આ રીતે મોટી કરીને, તમે दोस्तों જોઈ શકો છો આ રીતે। ઠીક છે, તો આ રીતે તમને જે યોગ્ય લાગે તે નામ આની અંદર વ્યવસ્થિત રીતે બનાવી શકો છો। અને હવે આપણે વાત કરી લઈએ તેને ડાઉનલોડ કરવાની, તે પણ વોટરમાર્ક વગર। તો તેના માટે दोस्तों આપણે સેવ ઉપર ક્લિક કરવાનું છે। ત્યારબાદ दोस्तों તમે નીચે જુઓ અહીં લખ્યું છે એક્સપોર્ટ વિધાઉટ વોટરમાર્ક, તેના પર ક્લિક કરવાનું છે। તો दोस्तों તમે જો સબસ્ક્રિપ્શન ટુ અનલોક મોર, મતલબ તમે સબસ્ક્રિપ્શન પણ લઈ શકો છો, અથવા તમે दोस्तों જો લખ્યું છે વોચ વિડીયો એડ, તમે કોઈ વિડીયો આની અંદર એડમાં જોશો તો પણ તમને વોટરમાર્ક વગર તમારું આ PNGમાં સેવ થશે આરામથી। ઠીક છે दोस्तों, તો આપણે વોચ વિડીયો કરીશું અહીંયાથી। તો दोस्तों વોચ એડ ઉપર હું ક્લિક કરું છું તો મારી સામે એડ આવશે, તો એડ હું જોઈ લઉં સૌથી પહેલાં।
ત્યારબાદ દોસ્તો તમે જોયું ને કેવી રીતે તેને સેવ કરવાનું. ત્યારબાદ તમારે આની તો કોઈ ફ્રેમ ઉમેર્યો તો તેના માટે દોસ્તો જો અહીં ફ્રેમ લખ્યું છે ત્યાં તમે ક્લિક કરીને આમાં વિવિધ સારી ફ્રેમ પણ આ રીતે તમે તેની અંદર ઉમેરી શકો છો. ત્યારબાદ દોસ્તો તમારે કોઈ તમારો ફોટો ડાયરેક્ટલી આની અંદર એડ કરવો હોય તો તેના માટે જે એડ ફોટો લખ્યું છે ત્યાં ક્લિક કરીને ડાયરેક્ટલી તમે તમારી ગેલેરીમાંથી કોઈ પણ ફોટો લઈને પણ આમાં એડ કરી શકો છો. દોસ્તો ખૂબ જ સારી એવી એપ્લિકેશન છે, તમે જરૂરથી આનો ટ્રાય કરજો અને તમારા ચેનલના લોગો માટે આમાંથી લોગો બનાવી શકો છો. તો દોસ્તો જો તમને વિડીયો સારો લાગ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ પર નવા આવ્યો તો તેને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારો કોઈ ક્વેશ્ચન થાય તો મને કોમેન્ટ કરજો. અને આ એપ્લિકેશનની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, ત્યાંથી તેને ડાઉનલોડ કરીને તેનો યુઝ કરજો. તો દોસ્તો હવે આપણે મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાર સુધી આવજો, બાય બાય, સી યુ, ટાટા.